नमो लोये श्रौत्रिकाड़वर्ती अरहंताणम, नमो लोये श्रौत्रिकाड़वर्ती सीताणम, नमो लोये श्रौत्रिकाड़वर्ती आयरियाणम, नमो लोये श्रौत्रिकाड़वर्ती उवच्चायणम, नमो लोये श्रौत्रिकाड़वर्ती शवश्रावणम। ओंकार बिंदु संयुक्तम नित्यं ध्यायन्ति योगिनः, कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः। मंगलं भगवान वीरो मंगलं गौतमो गणि, मंगलं कुंदकुंदार्यो जैनधर्मोऽस्तु मंगलं। सर्वमंगलमांगल्यं सर्वकल्याणकारकं, प्रदानं सर्वधर्माणं जैनं जयतु शासनं। नमः समयसाराय स्वानुभूत्या चकाशते, चित्स्वभावाय भावाय सर्वभावान्तरच्छिदे। एगो मे शाश्वतोपा ज्ञान दर्शन लखनो, शेषा मे बाहिरा भावा सव्ये संयोग लखना। मारो सुशाश्वत एक दर्शन ज्ञान लक्षण जीव छे, बाकी बदा संयोग लक्षण भाव मुझथी बाह्य छे। हूँ एक शुद्ध सदा रूपी ज्ञान दर्शन मय करे, कई अन्य ते मारु जरी परमाणु मात्र नथी अरे। जे जाणतो अंत ने गुण द्रव्य ने पर्यायी पणे, ते जीव जाने आत्म ने तशु मोह पामे लय खरे। नथी अप्रमत के प्रमत नथी जे एक ज्ञायक भाव छे, ते रीत सूध कथाय ने जे ज्ञात ते तो तेज छे। जम नेत्र तेमज ज्ञान नथी कारक नथी वेद करे, जाने ज कर्मो दई निर्जरा बंध तेमज मोक्ष ने। ध्रुव अचल ने अनुपम गति पामेल सर्वे सिद्ध ने, वंदी कहूं श्रुत केवड़ी कथिता समय प्रापृत हो। तुष्टाप निज ने मोक्ष पंथे, दया अनुभव तेह ने, तेमाज नित्य विहार कर, नहीं विहर पर द्रव्यो विषय। ओम श्री नम श्री देव्य नम श्री देव्य नम श्री देव्य। अत्यारे जे प्रवचन सारजी शास्त्र नी पंचरत्न नी गाथाओ जे चाली रही छे, 271 थी 275 गाथा, एमां 272 नंबर नी गाथा उपर पूज्य गुरुदेव श्रीनु खूब ज अद्भुत अने अत्यंत स्पष्ट प्रतिपादन जे अत्यारे करवामां आव्युं के संसार तत्व शू अने मोक्ष तत्व शू। मोक्ष मार्गी ने पण पूज्य गुरुदेव श्रीए मोक्ष तत्व कीधु के हजी जे मोक्ष मार्ग मा विचरता मुनियो छे, एवा मुनियो छे ए पण खरेखर मोक्ष तत्व छे, एने पण मोक्ष मार्गी तरीके जोवा जेवा नथी। नियमसार नो एक कळस छे, 253 नंबर नो कळस, एमा पद्मप्रबलधारी देव फरमावे छे के तू मुनि भावलिंगी संत मुनिराज अने सिद्ध परमात्मा एमा जो तू फेर मानीस तो तू जड़ छो। जड़ जे हालता चालता सिद्ध छे, जे पोताना स्वरूप मां विचरता अने प्रचुर स्वसंवेदनना धणी छे, जेने कोई पण प्रकारनी प्रमत दशा पण चालती होय छता एनी निर्विकल्प परिणमननी स्थिति कदी बंद नथी थाती, एवा जे अत्यंत सुखमय स्वरूप ने भेटेला एवा जे मुनिराज, के जे मुनिराज हमणा श्रेणी आरोहण करी अने मोक्षमां बिराजमान थवाना छे, एवा मुनिराज तो खरेखर हालता चालता सिद्ध छे। एनी प्रचुर स्वसंवेदननी अंदरनी मस्ती एवी छे के चालता विकल्पे पण एने पोताना स्वरूपना ज्ञान सिवाय कंई थतुं नथी, विकल्पनुं ज्ञान करवा पण रोकाता नथी अने स्वरूपना ज्ञानमांथी कदी छूटता नथी, एवी मुनि दशानी स्थिति होय छे। एवी मुनि दशाने मोक्ष तत्व कहे छे, मोक्ष तत्व।
पूज्य गुरुदेव श्रीए तो केटला दृष्टांतो ने केटली चर्चा करी अने मोक्ष तत्व नु वर्णन, मोक्ष मार्ग रूपी मोक्ष तत्व संसार तत्व ना अभाव पूर्वक जे भाव प्रगट थाय एने मोक्ष तत्व कहेवामां आवे। अहीं जे पंचरत्न वर्णवामां आव्या छे ने, एम तो एक तो आपणो त्रिकाळिक नायक भाव छे, एक संसार तत्व वर्तमान प्रगट दशामां चाले छे, एक मोक्ष मार्ग त्रिकाळी द्रव्यना आश्रय प्रगट थाय छे, अने एक जे मुनिपणू आवे छे, अने एक मोक्ष थाय छे। एवी रीते आ पंचरत्ननी गाथाओ छे। त्रिकाळी द्रव्यना आश्रय सम्यक दर्शन ज्ञान चारित्राणी मोक्ष मार्गनो जन्म थई, संसार तत्वनो एक देश अभाव थई, अने जे शुद्ध पर्यायोनी प्रगटता थाय, अने आगळ वधता वधता एने सातमा छठ्ठू गुणस्थान मुनिपदनु आवे, अने ए मुनिपदमां श्रेणी चढ़ीने ज्यारे मोक्षमां बिराजमान थाय, एवा पंचरत्ननी गाथाओ आ 271 थी 275 गाथाओ चाली रही छे। खूब ज अलौकिक गाथाओ छे, अद्भुत गाथा, बधुं पूर्ण निरूपण एमां प्रवचन सारजी शास्त्रनी पूर्णाहुति करता करता आचार्य भगवाने परिपूर्ण मोक्ष तत्व बतावी अने पोतानुं ध्येय तत्व छे एना आश्रय मोक्ष केवी रीते प्रगट थाय एनी सिद्धि एमां करेली छे। एवी जे चर्चा अत्यारे अहींया चाली एमां घणा पॉइंट आवेला हता, पण आपणे तो जे मुख्य पॉइंट छे एनी विचारणा थोड़ी करी लीधी। पॉइंट तो घणा छे, एमां 14મી 15મી ગાથાનો પોઈન્ટ પણ એમાં એક આવ્યો હતો, પછી એમાં 189 ગાથા પ્રવચન સારની પણ એક આવી, અને એક મુખ્ય વાત જે હતી કે વિવેક રૂપી દીવી દ્વારા, વિવેક રૂપી દીવી એટલે શું કે પોતાનું એક જ્ઞાન છે, એ જ્ઞાન બધી જગ્યાએ વિવેકી હોય છે, એ બધો વિવેક કરે છે, જ્ઞાન દ્રવ્ય શું, ગુણ શું, કારણ શું, પર્યાય શું, અંદરનો પારિણામિક ભાવ ગુણમાં રહેલો શું, વર્તમાન જ્ઞાનનું શું પરિણમન, વર્તમાનમાં જ્ઞાનના પરિણમનમાં જ્ઞાયક જણાય છે એવો પણ ભેદ પડે તો રાગની ઉત્પત્તિ થાય છે, એ રાગ તે શું, એવું બધું ખરેખર વિવેક કરીને જ્ઞાન સંશોધન કરે છે। એવો વિવેક જ્ઞાનમાં હોય છે, એ જ્ઞાન તત્વ એની પાસે પ્રગટ મોજૂદ છે વર્તમાનમાં, અને એ જ વિવેક કરે છે। વિવેકવાળો જીવ છે જ્ઞાનમાં વિવેકવાળો જીવ, એ હંમેશા મધ્યસ્થ થઈ જાય છે, અને એ મધ્યસ્થ થાય છે તો એ મધ્યસ્થતાને કારણે એને સહજતા આવી જાય છે, અને સહજતા આવતા જ વિતરાકતાનો જન્મ થઈ જાય છે। જેને વિવેકરૂપી જ્ઞાન પ્રગટ થાય છે, જે વાસ્તવિક પોતાના સ્વરૂપને જાણવા માટેનો ઉદ્યમી છે, જેને ખરેખર એવો વિવેક પ્રગટ થાય છે કે મારું જ્ઞાન છે એ મધ્યસ્થતાથી બધું જાણવા રૂપે પરિણમી રહ્યું છે, કે મારું તત્વ ક્યાં છે ને મારું તત્વ ક્યાં નથી, પેલા એવો વિવેક કરીને એ જાણી લે છે તત્વોને, એ તત્વોને જાણીને તત્વ ઉપર ચાલ્યું જાય છે જ્ઞાન, એને મધ્યસ્થ જ્ઞાન કહેવામાં આવે છે, એને વિવેક વાળું જ્ઞાન કહેવામાં આવે છે। એ વિવેક વાળું જ્ઞાન છે એ હિતાહિતનો નિર્ણય કરી લે છે કે મારું હિત પણ ક્યાં પડ્યું છે, અને ક્યાં સન્મુખતા કરવાથી મારું અહિત થાય છે, એવો એ નિર્ણયાત્મક જ્ઞાન હોય છે, એ વિવેકી જ્ઞાન કહેવામાં આવે છે। એ વિવેકી દીવા જેવું છે, એ બધો નિર્ણય કરી લે છે, જેમ દીવામાં એની દ્વિરૂપતા જે હોય એ દ્વિરૂપતામાં બધું પ્રકાશિત થયા કરે। ખરેખર તો દીવો, દીવાનો પ્રકાશ દીવાને જ પ્રકાશે છે, પણ દીવાનો પ્રકાશ દીવાને પ્રકાશતા સમયે પણ ઘટપટ આદિ છે એનું જ્ઞાન છે એ એના પ્રકાશમાં વર્તતું હોય છે, તો એવી દ્વિરૂપતાને કારણે જે ઘટપટ આદિ છે અને દીવાનો પ્રકાશનો જે દીવો છે એવી દીવાના પ્રકાશની દ્વિરૂપતા છે, તો એ દ્વિરૂપતા વાળું જે જ્ઞાન છે એ જ્ઞાન મધ્યસ્થતા પૂર્વક વિવેક કરી અને સ્વ પરનો વિવેક કરી લે છે, અને એ વિવેક કરીને પોતાનું હિત ક્યાં છે ત્યાં એ જ્ઞાન વળી જાય છે, અને એ જ્ઞાન ત્યાં વર્તા જ એ સહજમાં જ જ્ઞાન વર્તા વિતરાકતાની ઉત્પત્તિ થાય છે। એને એમ કહેવાય કે મધ્યસ્થતામાં જ્ઞાતાપણું છે અને સહજમાં વિતરાકપણું છે। એવી આ વિવેકરૂપી દીવી પ્રગટ થાય છે જીવને, એને મોક્ષ તત્વ કીધું, મોક્ષ માર્ગરૂપી પરિણમતા હોવા છતાં મોક્ષ તત્વ કહી દીધું એને। એ વિવેકરૂપી એક દીવો છે, એ પ્રત્યેક સમયે વિવેક કરતો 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 પ્રજ્વલિત થાય છે, અને એ પ્રજ્વલિત થતા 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 પૂર્ણ પ્રજ્વલિત થઈ જાય છે। એને કહેવામાં આવે છે કે આ મોક્ષ તત્વ આ જીવને પ્રગટ થઈ ગયું, આ જીવ હવે સિદ્ધ દશામાં બિરાજમાન થઈ ગયો,
लोकना अग्रभागे बिराजमान थई गयो। हवे कदी संसार मां ए जीव आववानो नथी। संसार मोक्ष मार्ग अने मोक्ष आ बधी एक समयनी पर्यायो छे, मात्र एक समयनी पर्यायो, आगळ पाछळ काई नथी। आगळ पाछळ मात्र त्रिकाळी ध्रुव परमात्मा चैतन्य देव अनादि अनंत स्वरूप प्रत्यक्ष छे, एवी एक वस्तु वास्तवमां बिराजमान शुद्ध वस्तु छे, अखंड वस्तु छे, ध्रुव वस्तु छे। आखो एवो अमर्यादित परमात्मा छे, त्रिकाळ परमात्मा छे, अखंड आत्मा छे। अने पर्याय तो एक समय माटे प्रगट थाय छे, एक समय माटे, बीजे समय तो एनुं अस्तित्व ज नथी होतुं। अने एक समयनी पर्यायनी दृष्टि करी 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 करीने जीव अनादिथी पर्याय दृष्टि ते मिथ्या दृष्टि रही गयो छे। ये पर्याय दृष्टि केम छूटे अने एनी द्रव्य दृष्टि केम थाय, एनी आ 17-18 गाथा चाले छे। पर्याय दृष्टि चाले छे जीवने अनादिथी, अनादिथी पर्यायमां फेरफार करवानी बुद्धि, पर्यायने जाणवानी बुद्धि, पर्यायमां मारू अस्तित्व छे एवी बुद्धि, पर्याय मारे कारणे थाय छे एवी बुद्धि, पर्यायमां आत्म अनुभव न थाय तो मारू अस्तित्व पण मने ख्यालमां नथी आवतुं एवी पण एक बुद्धि, एम करी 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 करीने पर्याय दृष्टि जीव करे छे अनादिथी। अने ए पर्यायनी दृष्टि करवाथी, ए पर्यायने जाणवाथी, ई पर्यायमां ठीक ठाक करवाथी एना द्रव्यमां काई फेर पड़तो नथी। एवी जे पोतानी चैतन्य वस्तु छे, पोतानो ज्ञायक भाव छे, पोतानो अनादि अनंत अखंड परमात्मा छे, जेने अकारण परमात्मा कीधो, अने नियमसारमां जेने कारण परमात्मा कीधो। समयसारनी 320 गाथामां तमे जुओ तो आत्मदेव, जागृत देव, अनादि अनंत देव, परमात्म देव, शुद्ध देव, अभिन्न परमात्मा, भूतार स्वभावी आत्मा, सकल निरावरण, अखंड एक, प्रत्यक्ष प्रतिभासमय, अविनश्वर, शुद्ध, परम पारिणामिक भावे स्थित एवो अखंड परमात्मा, अतिन्द्रिय ज्ञान थी भरेलो, कदी पण पर्यायमां नहीं आवतो, सकल निरावरण, अखंड एक, प्रत्यक्ष प्रतिभासमय, अविनश्वर, नीज परमात्मा द्रव्य, तेज हूं छू, खंड ज्ञान ते हूं नहीं। खंड ज्ञान एटले अतिन्द्रिय ज्ञान, खंड ज्ञान एटले इंद्रिय ज्ञान नहीं, खंड ज्ञान एटले विकल्पात्मक ज्ञान नहीं, खंड ज्ञान एटले अतिन्द्रिय ज्ञान। जे अतिन्द्रिय ज्ञान मां आवो सकल निरावरण जाणवामां आवे ए अतिन्द्रिय ज्ञान पण हूं नहीं, एवी मारी वस्तु नित्य निरावरण अंदर मां विद्यमान छे। ए वस्तु शाश्वत छे, ए वस्तु एकरूप छे, એ વસ્તુ અનાદિ અનંત છે। એટલે આચાર્ય ભગવાન આમાં ફરમાવે છે કે પ્રથમમાં પ્રથમ તું આત્માને જાણ, જ્યાં સુધી તું આત્માને નહીં જાણ ત્યાં સુધી આ સંસાર તત્વ ચાલુ રહેશે, પ્રવચન સારમાં કીધું એ। અને જ્યાં તું આત્માને જાણો તે, જ્યાં હું આત્મા છું એમ આત્માને જાણો, આત્માને જાણવા જઈને આત્માને જાણો એમ નહીં, હું આત્મા છું એમ આત્માને જ્યાં તે જાણો ત્યાં જ ખરેખર સંસાર તત્વનો અભાવ થઈ ગયો। દ્રષ્ટિ અપેક્ષાએ તો ચોથે ગુણસ્થાને સંસાર ચાલ્યો ગયો, સ્થિરતા અપેક્ષાએ પછી રાત જાય ત્યારે જાય, પણ દ્રષ્ટિ અપેક્ષાએ સંસાર ગયો તો એ અનાદિનું મિથ્યા તો ચાલ્યું ગયું। અને મિથ્યા તો એ સૌથી મોટામાં મોટો સંસાર કીધો છે, એમાં જે જીવ પ્રથમમાં પ્રથમ પોતાના આત્માને જાણે છે કે પ્રથમમાં પ્રથમ આત્મા કેવો છે, પ્રથમમાં પ્રથમ આત્મામાં શું ભરેલું છે, પ્રથમમાં પ્રથમ આત્માની વ્યવસ્થા કેવી છે, એમાં અંદરમાં વિદ્યમાન પણ કોનું કોનું અને કેવી રીતે રહેલું છે, એ પોતાની સત્તા કેવી રીતે પડેલી છે, પોતાનો સ્વભાવ કેવી રીતે વિદ્યમાન છે, પોતાનું જ્ઞાયક ભણું અંદરમાં કેવી રીતે પડેલું છે, પોતાનો જ્ઞાયક ભાવ અને એની સાથે નિરંતર વર્તતું જ્ઞાયકપણું, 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 એ કેવી રીતે અંદરમાં વર્તી રહ્યું છે, અંદરમાં એવો જે એક સ્વભાવ અંદરમાં પડ્યો છે, એ સ્વભાવ એ આત્મા ત્રિકાલી દ્રવ્ય, શુદ્ધ દ્રવ્ય, ચૈતન્ય દ્રવ્ય, અનાદિ અનંત દ્રવ્ય, એકરૂપ દ્રવ્ય, અખંડ દ્રવ્ય, નિત્ય પરમ પારિણામિક ભાવ સ્વભાવે સ્થિત એવું દ્રવ્ય, જે સકળ નિરાવરણ, પ્રત્યક્ષ પ્રતિભાસમય છે, અવિનશ્વર છે, કદી વિનાશને નહીં પ્રાપ્ત થતું, સદાય નિરાવરણ રહેતું અને એક રહેતું, એક અનેકતા એનામાં છે નહીં, ગુણોની અનેકતા હોવા છતાં ગુણોના ભેદરૂપી કાંઈ નથી અંદરમાં,
एवो एक परमात्मा, एक ज्ञायक भाव, एक अखंड चैतन्य वस्तु, एक ध्रुव चैतन्य परमात्मा के जेमा कितला उत्पादवी थी जाए छता उत्पादवी एमा प्रवेश नहीं करता। एवी जे मारी त्रिकार सत्ता ध्रुव ध्रुवता ने ध्रुवत्व लईने बिराजमान रहेली एक अखंड ध्रुव सत्ता एवो परिपूर्ण सत्तावान पदार्थ एवी मारी ध्रुवता ने कायम राखवा वालो अने ध्रुवत्वमां सदाय जाणवामां आवतो एवो मारो अनंत गुणात्मक आत्मा सदाय जणातो ध्रुवत्वमां एवो ध्रुवत्व ध्रुवता लईने बिराजमान अने एवुं एनुं ध्रुवपणुं अने एवो एनो ध्रुव स्वभाव एवो कोई पण अंदरमां भेद नहीं एवो अखंड ध्रुव पदार्थ एवी चैतन्य वस्तु एवो आत्म पदार्थ एवो अखंड भाव एवो एक रूप भाव ए हूँ छू एवी मारी वस्तु छे अने ए ख्याल मां आवे छे वर्तमान उपयोगमां ए ख्याल मां आवे छे वर्तमान ज्ञानमां एनो वेदन थाय छे वर्तमान ज्ञानमां एनो स्वाद आवे छे वर्तमान ज्ञानमां पण वर्तमान ज्ञानमां स्वाद केवी रीते आवे के आ वस्तुनी समजण थाय आ वस्तुनो ख्याल आवे आ वस्तुनो विश्वास आवे आ वस्तुमां आचरण थाय त्यारे खरेखर एनो स्वाद अंदरथी आवे। कोई जीव स्वाद वगरनो नथी, कोई जीव अज्ञानी के ज्ञानी कोई जीव स्वाद वगरनो नथी, अने दरेक जीव ने ज्ञाननो ज स्वाद आवे छे। कोई जीव राजना स्वाद वाळो नथी, ज्ञान सिवाय कोईनु वेदन जीवने होतु नथी। खरेखर एवा ज्ञानमां आत्मा वसे छे, एवा ज्ञानमां चैतन्य परिपूर्णता एनी बिराजमान छे। अज्ञानी ने जे ज्ञाननो स्वाद आवे छे अने ज्ञानी ने जे ज्ञाननो स्वाद आवे छे, स्वाद तो बेईने ज्ञाननो आवे छे। कोईने रागनो स्वाद नथी आवतो, उपदेशमां आवे पण खरुं के अज्ञानी ने रागनो स्वाद आवे छे, ज्ञानी ने ज्ञाननो स्वाद आवे छे, पण एनो भाव शुं, एनो अर्थ शुं? प्रथक वस्तु होय, जे ज्ञान ने आत्मा थी जुदी वस्तु होय, एनो स्वाद कदी आवे नहीं कोई ने। जे अभिन्न वस्तु होय एनो स्वाद आवी सके, प्रथक वस्तु होय एनो स्वाद लेवा माटे अभिन्न वस्तु ने पोताना ज्ञायक नी अभिन्नता छोड़ी ने एनी साथे तन्मय थवू पड़े। तन्मय थया वगर कोई पदार्थ नो स्वाद कोई ने आवी न सके कदी। ज्ञान आत्मा नु तन्मयपणू कदी छोड़तु नथी, ई छोड़े तो राग नो स्वाद लेवा जाए। राग नो स्वाद अज्ञानी ने आवे छे एम कहेवामां आवे छे, ए ज्ञान नो ज स्वाद छे। पर ज्ञान ना सोपर प्रकाशक स्वभाव मां राग केवो छे एवुं ज्ञान वर्ते छे, अने ज्ञायक केवो छे एवुं ज्ञान ज्यां सुधी नथी वर्ततु त्यां सुधी एम कहेवामां आवे छे के अज्ञानी ने राग नो स्वाद आवे छे। स्वाद बेईने ज्ञान नो आवे छे, ज्ञान सिवाय कोई गुण वेदन ज नथी करतु। ज्ञान वेदन करे त्यारे अनंत गुण नु परिणमन आवू चाले छे एवो ज्ञान मां खबर पड़े छे। एवी वेदन मात्र ज्ञान नु होय, ई वेदन ज्ञान वगर होय नहीं। अने एवा ज्ञान मां एम प्रथम मां प्रथम जाणवू के आत्मा केवो छे, आत्मा मां शुं रहेलू छे, ज्ञायक भाव केवो छे, एनी परिपूर्णता केवी रीते अंदर मां विद्यमान छे, एनी सत्ता केवी रीते अंदर मां वसेली छे, एना सत्ताना सत्वो मां अंदर शुं भरेलू छे, अने ए सत्वो मांथी एनी प्रगटता केवी रीते थाय छे, અને એ પ્રગટતા થઈને પાછું ત્યાં એ અહમ કરે ત્યારે એને કારણપણું કેવી રીતે મળે છે, અને એ કારણપણું મળતા પાછું કાર્ય કેવી રીતે આવી જાય છે? આવી આખી સાયકલ ચાલે છે અનાદિથી, અનાદિથી આવી રીતે ચાલી રહ્યું છે, અનાદિથી અનાદિથી અનાદિથી। જીવની યથાર્થ સમજણ ન હોવાને કારણે, યથાર્થ સમજણ, યથાર્થ સમજણ, યથાર્થ સમજણનું નામ પુરુષાર્થ છે। પુરુષાર્થની વ્યાખ્યા બીજી કોઈ છે જ નહીં ખરેખર।
જીવને પુરુષાર્થમાં એમ લાગે છે કે પર્યાયને સ્વ તરફ લઈ જાઓ, એનું નામ પુરુષાર્થ છે, એ પુરુષાર્થ જ નથી. પુરુષાર્થ એટલે ત્રિકાલી દ્રવ્ય કેવું છે એ સમજવું, એના ગર્ભમાં શું શું છે એ જાણવું, અને એ જાણતા જાણતા જે એનો વર્તમાન ઉપયોગ છે એ એવું જાણવું, યથાર્થ કરી લઈએ, એનું નામ વાસ્તવિક પુરુષાર્થ છે. પુરુષાર્થ કરવાથી કોઈ પર્યાયને ફેરવી નથી શકતો. પર્યાયો બધી ક્રમબદ્ધ, ક્રમસર, ક્રમ નિયમિત, એક પછી એક, એક પછી એક, એક પછી એક, એક પછી એક, એના સટકારકથી પરિણમી જ રહી છે, અનાદિથી પરિણમી રહી છે. અને એ પરિણમતા પરિણમતા કાંઈ મારી છે કા મને એનાથી કાંઈક લાભ થશે, કા હું એને આવી પર્યાય થઈ રાગની તો વિતરાગ ભાવની કરવા ફેરવવા પ્રયત્ન કરું, એમ કરીને પર્યાય અનાદિથી પર્યાય દ્રષ્ટિ કર્યા કરે છે. એટલે એનું મિથ્યા દર્શન જતું નથી અનાદિથી. દ્રવ્યની યથાર્થ સમજણ અને પર્યાયની પણ યથાર્થ સમજણ, એનું નામ વાસ્તવિક પુરુષાર્થ છે. જો એને યથાર્થ પર્યાયની પણ સમજણ થઈ જાય ને તો પર્યાય ઉપર લક્ષ ન જાય, એનું દ્રવ્ય ઉપર લક્ષ ગયા વગર રે નહીં. હું દ્રવ્ય છું એવો ભાવ અંદરથી આવ્યા વગર રે નહીં. એવી એક અહીંયા અંદરમાં સત્તા પડી છે, એવો એક ભાવ છે, એવી અખંડ વસ્તુ છે, જેને દ્રષ્ટિનો વિષય કહેવાય, જેને ધ્રુવ પરમાત્મા કહેવાય, જેને દ્રષ્ટિનો વિષય એમ કેવું, એ પણ દ્રષ્ટિ સાપેક્ષ વાત છે. કારણ કે જેમાં દ્રષ્ટિ જ નથી, જેમાં પરિણામ જ નથી, જેમાં પરિણામની અસ્તિ જ નથી, જીવને પરિણામ જ નથી હોતા. પરિણામ હોય એને જીવ જ ન કહેવાય. જીવને પરિણામ ન હોય, પરિણામને પરિણામ હોય. પરિણામને જીવ ના કહેવા એ વ્યવહારમાં જાય છે વાત. બેના ક્ષેત્ર ભિન્ન છે, બેના પ્રદેશ ભિન્ન છે, બેના લક્ષણ ભિન્ન છે, બેની વ્યવસ્થા ભિન્ન છે, બેના ભાવો ભિન્ન છે. એકમાં ઉત્પાદવી ચાલે છે, એક ધ્રુવપણું લઈને બેઠું છે. ધ્રુવપણાનું લક્ષણ પરમ પરિણામિક ભાવ છે, ઉત્પાદવીનું લક્ષણ ઔદયિક ઔપસમિક સયોપસમિક સાયિક છે. આ અવિનાશી પરમાત્મા છે, આ નાશવાન પર્યાયો છે, એને સંબંધ થયો જ નથી. સંબંધ જોડે એનું નામ જ અજ્ઞાન છે. સંબંધ થતો જ નથી રાગની પર્યાયને, તો સંબંધ થતો જ નથી. કારણ કે એ તો પ્રથક છે, એ તો અણમળતો ભાવ છે, એ તો પુદ્ગલના લક્ષે થતો રાગ પુદ્ગલ જ છે. પણ પ્રગટ થતી શુદ્ધ પર્યાયો, કે જે શુદ્ધ પર્યાયોમાં આત્મા કેવો શુદ્ધ છે એવો ખ્યાલ આવે છે, એવી શુદ્ધ પર્યાયો પણ એ ખરેખર પ્રગટ થાય ત્યારે એ સાપેક્ષ છે. શુદ્ધ પર્યાયો ઔદયિક ભાવ તો રાગાદિક ભાવ છે, એ તો પ્રથક પ્રથક ને પ્રથક. કારણ કે ઔદયિક ભાવનું લક્ષ જયારે પર ઉપર જાય ત્યારે જ તો ઔદયિક ભાવનો સમયવર્તી જન્મ થાય છે. એ અનાદિ અનંત નથી ઔદયિક ભાવ, એ તો સમયે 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 શાંત છે. ભલે અનાદિથી રાગ ચાલ્યો આવતો હોય પણ એ પ્રત્યેક સમયનો છે, સમય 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 સમય. એટલે ઔદયિક ભાવ તો પ્રથક જ છે, પણ જે ભાવમાં પોતાનું ત્રિકાળી ચૈતન્યપણું, પોતાની સત્તા, પોતાનો જ્ઞાયક ભાવ, પોતાનું અખંડપણું, પોતાનું નિત્ય અસ્તિત્વ એ ખ્યાલમાં આવી ગયો, અને ઔપસમિક સમ્યક દર્શન અનાદિ મિથ્યા દ્રષ્ટિને થયું, કર્મનો ઉપશમ થઈ ગયો, પાણીના ગ્લાસમાં મેલ નીચે બેસી ગયો અને ખાલી પાણી દેખાવા માંડ્યું, એવું ઔપસમિક સમ્યક દર્શન થયું, એ પર્યાય પણ શુદ્ધાત્મ દ્રવ્યથી ભિન્ન છે. શા માટે ભિન્ન છે? કે એમાં કોઈને કોઈ પ્રકારના કર્મના અનુદયની સાપેક્ષતા લાગુ પડે છે. એ સાપેક્ષ ભાવ છે, પરમ પરિણામિક ભાવ, ત્રિકાળી દ્રવ્ય ચૈતન્ય તત્વ નિરપેક્ષ તત્વ છે. એમાં પરમ પરિણામિક ભાવ વ્યાપે છે, ત્રિકાળ જ્ઞાન દર્શન ચેતના વ્યાપે છે. ત્રિકાળ જ્ઞાન દર્શન ચેતના ઔપસમિક ભાવમાં વ્યાપતી નથી, એના પ્રદેશ, એનું ક્ષેત્ર, એનો ભાવ, એની નિત્યતા, એની ત્રિકાળતા એ કદી છોડતી નથી કે ત્યાંથી બહાર નીકળીને ઔપસમિક ભાવમાં આવી જાય,
बिल्कुल बनतु नथी एवं एम क्षयोपशम भाव थाय कोई प्रकार ना उपशम ने कोई प्रकार ना क्षय ए भाव पण खरेखर आत्मा ने स्पर्शतो नथी स्पर्शतो नथी भाव एने पण कर्म ना अनुदय नी सापेक्षता क्षयोपशम नी सापेक्षता लागू पड़े छे एम क्षायिक भाव केवल ज्ञान कर्म ना अभाव नी अपेक्षा वाळो छे ए पण आत्मा ने स्पर्शतो नथी आत्मा साथे अभेद थतो नथी पछी एनो भेद विकल्प छूटी गयो एटले एने कथनचित बिन कहेवाय ई जुदो विषय जयरे द्रव्य पर्यायनी सत्तानी चर्चा चाले एना बेना भावनी चर्चा चाले एनी बेनी पृथकतानी चर्चा चाले बेना स्वभाव बेना पोतपोताथी छे ए वात चाले त्यारे बेनी भिन्नता छे एने संबंध ज नथी थातो एवी एक चैतन्य लक्ष्मी ध्रुव लक्ष्मी परिपूर्ण लक्ष्मी अनादि अनंत लक्ष्मी एवं मूल तत्व एवो एक अखंड भाव एवो ज्ञायक भाव परिपूर्ण भाव ई वर्तमान में विद्यमान छे एनु नाम आत्मा छे एवा आत्मा ने तू पेला मा पेला जाण अने एवा आत्मा ने जाण एमा पेला मा पेला शू जाण अंदर मा काले घणी चर्चा सांजे थई गई आपणी पर छता ए एनी साथे आ संलग्न छे वात के त्रिकाली ज्ञायक भाव छे ए ध्रुव छे ए ध्रुव मा अनंत गुणो वसे छे ए अनंत गुणो मा अनादिकाल थी अनंत कालनी जेटली भूतकालनी ने भविष्यनी पर्यायो प्रगट थवानी छे एवनु सत्व अंदर मा पड़ेलू छे गुणों मा प्रत्येक गुण मा श्रद्धानी पर्याय मा अनादिकाल थी अनंत कालनी श्रद्धानी पर्यायो जेटली प्रगट थवानी छे एनु सत्पणे सत्व अंदर मा अंश रूपे एक गुण मा एनी अनादि अनंत पर्यायोनु पड़ेलू छे ज्ञाननी पर्याय मा अनादि अनंत पर्यायो प्रगट थवानु सत्व पड़ेलू छे चारित्रनी चारित्र गुण मा एवं सत्व पड़ेलू है ज्ञान गुण में एवं सत्व पड़ेलू है श्रद्धा गुण में एवं सत्व पड़ेलू है एम अनंत गुण में अनंत गुण नी अनंत पर्याय जेटली प्रगट थवानी है गुण में एनु अंश रूपी सत्व अंदर में विद्यमान है अत्यारे वर्तमान में विद्यमान है बे दिवस पछी चार दिवस पछी आठ दिवस पछी पंदर दिवस पछी एक महीना पछी वधारे में वधारे छ महीना में चौतरीसमा कळसमा कीधु एम सम्यक दर्शन नी पर्याय जीव ने आवे तो ये पर्याय अंदर छे पर्याय पर्याय भावे अंदर नथी ये पर्याय गुण भावे अंदर विद्यमान छे जीव ने खबर नथी अंदर विद्यमान छे पण अंदर विद्यमान छे भूतकाल नी चाली गई विद्यमान छे अंदर योग्यता रूपे भविष्य नी आवानी छे ई शक्ति रूपे विद्यमान छे अंदर केवड़ी भगवान ना ज्ञान मां आवे कि आ जीव आ द्रव्ये आ क्षेत्रे आ काले आ भवे आ भावे आ निमित्ते आवी रीते सम्यक दर्शन नी प्राप्ति करशे तो केवी रीते आव्यु ई दरेक जीवनी पर्याय क्रमबद्ध क्रमसर क्रम नियमित पोताना पारिणामिक भाव मां अंश रूपे एनु सत्व न पड़ेलू होय तो कोई ना ज्ञान मां आवी न सके केवड़ी भगवान तो प्रत्यक्ष आम जाने छे कि आ प्रगट रही पर्याय एम जाने छे येने गुण रूपे नहीं जानता ये तो एम जाने छे कि आ थई प्रगट पर्याय भविष्यनी प्रगट थनारी पर्याय ने वर्तमान वत जानी लिए छे दरेक जीव में एवं सत्व पड़ेलू छे गुण में एवी गुणनी महानता छे एवा आनंद गुण नो भंडार छे जीव एक एक गुण में अनंती पर्यायो अने एवा अनंत गुण नो धनी त्रिकाली द्रव्य एवी महान चीज हूं छु एवी सर्वोत्कृष्ट चीज हूं छु एवं सर्वपण मारा मां पड़ेलू छे एवो मारो अनादि अनंत स्वभाव छे एवी मारी महिमा छे अंदर थी एवो महिमावंत प्रभु हूं छु एवी वस्तु पड़ी छे अंदर मां अने जीव एक सामान्य पर्याय नी ज प्रगटता ज्यां थई त्यां एने फेरवाना पुरुषार्थे चढ़ो छे ये पुरुषार्थ ने आया नथी लगावतो कि अंदर जईने जो शू पड्यू छे अंदर मां आ गुरुदेव आटला आटला वखाण करे छे मारा नायक देवना हजी तो मने सातमू छठू गुणस्थान मुनिदशा नु आव्यू त्यां मने सिद्ध कही दीधो यहां सुधी नी वात मारा धर्मपिता मने करे छे अने हजी हूं पर्याय केवी रीते प्रगटशे एना पुरुषार्थे चढ़ो छू के जे पर्याय प्रगटवाने छे अंदर पड़ी छे એમ અંદર હું જોવા નથી જાતો
अंदर जो तो अंदर बड़ी खबर पड़ी जाए। ज्ञानी एटले सर्व कायम ज्ञानी व्यक्त पर्याय प्रत्ये थी उदासीन रहे छे, कायम उदासीन रहे छे व्यक्त पर्याय प्रत्ये। पोते पोता थी बाह्य अभ्यंतर स्पष्टपणे प्रकाशमान अनुभवाय रह्यो होवा छता ज्ञानी पुरुषो एनी पर्याय नी शुद्धता नी व्यक्ता प्रत्ये पण उदासीन छे। એવું ઉદાસીન પણ એને વૈરતા કરે છે, શા માટે? એ નિસંગ થઈ ગયા છે પોતાના દ્રવ્ય પ્રત્યે, પોતાના દ્રવ્ય સ્વભાવ પ્રત્યે નિર્ભય થઈ ગયા છે। એટલે એ નિસંગતા ને નિર્ભયતા એવી અંદરમાં પ્રગાઢ પ્રસરી ગઈ છે, એ પર્યાયો ઉપર એની દ્રષ્ટિ જાતી નથી। પર્યાયોનું જ્ઞાન વર્તતું હોવા છતાં એવા જ્ઞાન ઉપર પણ દ્રષ્ટિ જાતી નથી, જ્ઞાયક ઉપરથી દ્રષ્ટિ છૂટતી નથી, એવી સ્થિતિ જ્ઞાનીઓની ચાલતી હોય છે। કારણ કે અંદરના સ્વભાવને એને જાણી લીધો છે, જાણીને માણી લીધો છે। અજ્ઞાની જીવ બીજે સમયે આવું કરી શકે છે, જે સમયે સમજે એના બીજા સમયે એને આવું કાર્ય પ્રગટી શકે છે, કાંઈ બાધકપણું છે નહીં એમાં। અનાદિનું અજ્ઞાન છે, અનાદિનું મિથ્યાત્વ છે, અનાદિના રાગદ્વેષ મોહના ભાવ છે, એ કાંઈ નડતા નથી એને। જ્ઞાન જ્ઞાયકમાંથી સીધું આવે છે, સીધું જ્ઞાન જ્ઞાયકમાં ચાલી જાય છે, ઓલું બધું બહાર રહી જાય છે, બહાર રહી જાય છે। એટલે એ બહાર જ છે અત્યારે, અત્યારે બહાર છે, એનો ઉત્પાદ વ્યય ને ધ્રુવનું પરિણમન છે ને, ધ્રુવનું અપરિણામી પણ ઉત્પાદ વ્યયનું પરિણમન જે ધ્રુવમાંથી આવે છે, એ આવે છે જ્ઞાન, જ્ઞાન જાય છે, જ્ઞાન આવે છે, જ્ઞાન જાય છે, જ્ઞાન આવે છે, જ્ઞાન જાય છે। જે કાંઈ પર્યાયોમાં બીજું વર્તતું હોય છે એ બહાર આવતું જ્ઞાનમાં એનું જ્ઞાન થઈ જાય છે, અને એ જ્ઞાન પાછું અંદર ચાલ્યું જાય છે। જ્ઞાયકમાંથી જ્ઞાન બહાર આવે છે, જ્ઞાન અંદર ચાલ્યું જાય છે। આ અનાદિથી સ્થિતિ આવી ચાલી રહી છે, પણ જ્ઞાનમાં જ્યાં ખ્યાલ આવે છે કે આવું વર્તે છે અહીંયા, એવું જ્ઞાન થાય છે ખરેખર, પણ એવું જ્ઞાન થતા એનું લક્ષ્ય ત્યાં બહાર ચાલ્યું જાય છે। આ જ મિથ્યાત્વનો મોટામાં મોટો દોષ ચાલુ થાય છે અહીંયા, અને એ પણ આમ જુઓ તો સમય વર્તી છે, એટલે કાંઈ બહુ ચિંતા કરવાની જરૂર નથી। આ તો અનાદિ અનંત છે, આ તો એવો ને એવો છે, આમાં કાંઈ થયું નથી, એનું પ્રગટ થતું જ્ઞાન છે ને એમાં જાણવું બચી ગયું છે, એમાં મિથ્યાત્વ નથી થયું, રાગદ્વેષ એમાં આવ્યા નથી, હજી આવવાનાય નથી ક્યારે। જાણનાર જાણવાની ક્રિયાના સ્વભાવથી જાણવામાં આવી રહ્યો છે અનાદિથી, પણ એને જાણે છે એવો સ્વીકાર નથી કરતો। આપણે કાલ દ્રષ્ટાંત લીધું હતું ને કે ભાઈ પાણી નળમાં આવે ક્યાંથી, તો કે નળ બંધ કરો તો પાણી બંધ થઈ જાય છે, એનો મતલબ જ કે અજ્ઞાન છે એનું, એટલે પાણી બંધ થઈ જાય છે। પાણી પાણીમાંથી આવે છે, નળમાંથી નથી આવતું। પાણીનો સ્ત્રોત, પાણી જ્યાં એનો ધોધ વહે છે, પાણી પાણીનો સ્ટોક પડ્યો છે ત્યાંથી પાણી આવે છે, એ પાણીમાંથી પાણી આવે છે। તું એને માધ્યમથી જો બસ, તું એને સંયોગથી જો બસ, તું સ્વભાવથી નથી જોતો પાણીને કે પાણીનો પ્રવાહ ક્યાંથી આવે છે, એમ જ્ઞાનનો પ્રવાહ ક્યાંથી આવે છે, જ્ઞાયકમાંથી જ્ઞાનનો પ્રવાહ આવે છે, વચ્ચેના સંયોગ છે એને જોવાનું બંધ કરી દે તું। જ્ઞાન જ્ઞાયકમાંથી પ્રસરીને આવી જ રહ્યું છે, આવી જ રહ્યું છે, આવી જ રહ્યું છે, આવી જ રહ્યું છે, એવા જ્ઞાનના જ્ઞાયક જ વિદ્યમાન છે। એનું નામ પ્રથમમાં પ્રથમ આત્માને જાણવો, એવો જ્ઞાનમય ભાવ અંદરમાં બિરાજમાન છે કે જેમાં જ્ઞાનની જ કિરણો ફૂટા કરે છે, જ્ઞાનમય આત્મામાંથી જ્ઞાન નીકળા કરે છે, એવો જ્ઞાન સ્વભાવી આત્મા છે। તો એવા ગુણોમાં અનાદિ અનંત પણ ઉપડ્યું છે, એવો ત્રિકાળી દ્રવ્ય છે, એના અનંત ગુણો છે, અને એની સાથે જ એની ધ્રુવતપણે રહેલી, ધ્રુવતપણે રહેલી એની કારણસૂત પર્યાયો પણ છે અંદરમાં, એ ધ્રુવત્વ રહીને બિરાજમાન છે। એક ત્રિકાળી દ્રવ્ય, એક એના અનંત ગુણ, એક એની અનંત ગુણની, એક એક ગુણની એક એક કારણસૂત પર્યાય છે, એવી અનંત કારણસૂત પર્યાય,
એ અનંત કારણ સુધ પર્યાયથી ધ્રુવની પરિપૂર્ણતા છે. એ પરિપૂર્ણતા સૂચક છે કારણ સુધ પર્યાયો. એમાં બધું કારણ પણ પડ્યું છે, ગુણોમાં પ્રગટ થવાની યોગ્યતા પડી છે, કારણ સુધ પર્યાયમાં કારણ પણ પડ્યું છે. એવો આખો ત્રિકાળી ધ્રુવ છે, એવી આખી શાશ્વત વસ્તુ છે, એવું એનું અનાદિ અનંતપણું છે, એવી ચૈતન્ય જ્યોત અંદરમાં પ્રજ્વલિત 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 પ્રજ્વલિત. ત્રિકાળ જાણવું દેખવું જાણવું દેખવું જાણવું દેખવું જાણવું દેખવું એવો સ્વભાવ વર્તમાનમાં વર્તી રહ્યો છે અંદરમાં ધ્રુવ પણ, એવો સ્વભાવ વર્તી રહ્યો છે. એવી વસ્તુ છે, એવી વસ્તુને પ્રથમમાં પ્રથમ જાણવી, પેલા આત્માને જાણવો, પણ અંદરમાં શું છે આત્મામાં, આત્મા કેવો છે એ પેલા અંદરનું સ્વરૂપ ખ્યાલ ન હોય તો આત્માને જાણવા એનું જ્ઞાન જાય કેવી રીતે. આત્માને જાણો, આત્માને જાણો, આત્માને શ્રદ્ધો, આત્માને ઉપયોગ લગાવો, આત્માનું આચરણ કરો. પણ ભાઈ આત્મા કેવો છે, પેલા વસ્તુ કેવી છે, વસ્તુનું વિદ્યમાન પણ કેવું છે, વસ્તુની શાશ્વતતા કેવી છે, વસ્તુમાં અંદર એનું ધ્રુવ ધ્રુવતા અને ધ્રુવત્વ અભેદ અખંડપણે કેવી રીતે પડેલું છે, એને મૂળ વાસ્તવિક શુદ્ધ દ્રવ્ય કહેવામાં આવે છે, જે પારિણામિક ભાવે અવસ્થિત છે અંદરમાં, એવું એનું સત્પણું છે અંદરમાં. બસ ત્યાંથી છે ને પ્રવાહ ચાલે જ છે અંદર, પ્રવાહ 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 ચાલે છે. એ પ્રવાહ જે ચાલે છે, ધ્રુવ પ્રવાહ, ચૈતન્યના નૂરનું પૂર, ધ્રુવ નો પ્રવાહ અંદર ચાલી જ રહ્યો છે. વહેતું પૂર છે અંદરમાં, વહેતું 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 વહેતું. ગુરુદેવે તો એને કોઈ પ્રવચનોમાં સદૃશ પરિણમન પણ અંદર કહી દીધું છે, પણ એ સદૃશ પરિણમન એટલે ઉત્પાદવીની ક્રિયા નહીં, એ વર્તમાન વર્તમાનમાં છે ક્રિયા બધી. પણ અંદરમાં એક પ્રવાહ ચાલે છે અંદરમાં, ધ્રુવ નો ધ્રુવતા રૂપી ધ્રુવત્વ રૂપી પ્રવાહ ચાલી રહ્યો, પ્રવાહ ચાલી રહ્યો, પ્રવાહ ધબકતું જીવન અંદરમાં મોજુદ છે, મોજુદ છે, મોજુદ છે. જાણનાર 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 એવો ધબકતો પ્રવાહ અંદરમાં છે, જાતનું જીવન, શુષ્કતા નથી કઈ અંદરમાં. ધ્રુવ તો આમ પડ્યો છે, વર્તમાન પર્યાયમાં પ્રગટ થાય ને ત્યારે કાર્ય થાય. અરે પણ ધ્રુવ પડ્યો છે એટલે અંદર જાગતો જીવ છે, જાગતું જીવન છે, ધબકતું જીવન વર્તી રહ્યું છે અંદરમાં શાશ્વતપણે. એટલે જ્ઞાનીઓ એમાંથી બહાર નથી નીકળતા. જ્ઞાનીઓ અંદર ચાલ્યા જાય છે તો એમાંથી બહાર નીકળતા જ નથી. અંદર નિર્વિકલ્પ દશામાં જ્ઞાનીનું જ્ઞાન ખૂણે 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 ફરી વળે છે. અહીંયા અંદર બધું સંશોધન કરી લે છે જ્ઞાનીનું જ્ઞાન અંદર જઈને. એટલે એ સદાય નિરાશ્રવી છે, સદાય પર્યાયો પ્રત્યે ઉદાસીન છે, સદાય વ્યક્ત ને અવ્યક્ત નું પ્રતિભાસન પણ હોવા છતાં વ્યક્તપણાને એ કદી સ્પર્શતા નથી. એવી જ્ઞાનીએ પોતાની નિજ નિધિને ઓળખી લીધી છે, અંદરના સ્વભાવને ઓળખી લીધો છે, અંદરના સ્વભાવમાં એ પ્રસરી ગયા છે, અંદર પ્રવાહમાં એ અંદર પ્રસારણ એને કરી દીધું છે. એની ચૈતન્ય વસ્તુ લબાલબ ભરેલી છે, એકરૂપ ભરેલી છે, અખંડતાથી ભરેલી છે. એની અનંતતા અમર્યાદિતતા એવી છે કે એને જોતા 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 કેવળ જ્ઞાન ક્યારે થઈ જાય એને ખબર નથી પડતી. એવી આ વસ્તુની મહિમા છે, એવો મહિમાવંત પદાર્થ જાગૃત દેવ અંદરમાં વિદ્યમાન છે. જ્ઞાનીઓ તો એની મહિમા એટલી બતાવે છે એટલી બતાવે છે, પછી શાસ્ત્રોક્ત વાત હોય એટલે બીજી ચર્ચા કરવી પડે, પણ એને ચર્ચા તો આ જ કરવી છે. એને આત્મા જ બતાવવો છે જીવોને, કારણ કે એની વસ્તુ જ આત્મા છે, અને એ વસ્તુ ખરેખર જ્ઞાનમાં મોજુદ છે, એ વિખૂટી નથી પડી ગઈ વસ્તુ. જે વસ્તુ વિખૂટી પડી જાય, જે વસ્તુ જુદી પડી જાય, એ કદી ભેગી ન થઈ શકે. કોઈ એક વસ્તુથી બીજી વસ્તુ જુદી પડી જાય એને પછી તમે અભેદ ન કરી શકો. જેમ એમ કે ને કે ભાઈ આત્માને રાગ છે, હે, એ રાગરૂપી આત્મા થઈ ગયો છે, એને પ્રજ્ઞા છીણી મારીને જુદો કરવો, શાસ્ત્રમાં આવે 294 ગાથામાં આવે. આત્માનું લક્ષણ જ્ઞાન, બંધનું લક્ષણ રાગ, બિન બિન લક્ષણ વાળા હોવાથી
એને જુદા પાડી શકાય છે, પણ અત્યારે એક થઈ ગયા છે અને એને જુદા પાડવા માટે પ્રજ્ઞા છીણી પટકતા જુદા પડી જાય છે. અરે ભાઈ, જુદા છે, ભેગા થયા જ નથી. ભેગા થયા હોય તો જુદા પડી ન શકે. ભેગા છે એવી ભ્રમણા થઈ છે, ભેગા નથી થયા. તારી ભ્રમણા તૂટે છે એનું નામ પ્રજ્ઞા છીણી છે. જુદા છે એવો ખ્યાલ આવી ગયો એનો મતલબ કે એ ભેગા હતા ને જુદા પડી ગયા. એ ભેગા થયા જ નથી કદી કદી. અને જ્ઞાન નાયક થી જુદું કદી પડ્યું જ નથી. રાગ થી એકમેક થયું જ નથી. જ્ઞાને જ્ઞાયક ને છોડ્યો જ નથી. એ ભેગા છે એ જુદા નથી પડી શકતા અને જુદા છે એ કદી ભેગા થઈ શકતા નથી. આ વસ્તુની વ્યવસ્થા સમજવીને એનું નામ જ યથાર્થ પુરુષાર્થ છે. કરવાનું કાંઈ નથી જીવે, કારણ કે એ કરી શકતો નથી. એનામાં કરવાનો 100% અભાવ છે, જાણવાનો 100% સદભાવ છે. એ કરી નથી શકતો કાંઈ, લાખ પ્રયત્ન કરે. કયો જીવ એવો છે આમાં કે જેને સમ્યક દર્શનની પ્રાપ્તિ ન કરવી હોય, પુરુષાર્થ ન કરતો હોય? કેમ આવતું નથી સમ્યક દર્શન? સમ્યક દર્શન કેમ આવતું નથી? પર્યાયને ફેરવવાની શક્તિ જ નથી જીવમાં. જીવનો અધિકાર પોતાના પરિણામ ઉપર પણ નથી. તો રાગ તો બહિર્લક્ષી પરિણામ છે, એની તો ચર્ચા જ ન હોય. તો સર્વતા પ્રતક છે. જે કે મને રાગ વર્તી રહ્યો છે, અત્યારે મને આ પ્રકારનો રાગ ચાલે છે, અત્યારે મને આ પ્રકારનો ભાવ ચાલે છે. અરે તને એ પ્રકારનું જ્ઞાન ચાલે છે, રાગ નથી ચાલતો તને ભાઈ. તને જ્ઞાનમાં જાણવું ચાલે છે. એ જાણવામાં જ્ઞાયક ભાવ બિરાજમાન છે. એવી વસ્તુની સ્થિતિ બચી ગઈ છે. ગમે તેટલું પરિભ્રમણ જીવનું થઈ ગયું, પંચ પરાવર્તનની ચર્ચા આવે ને, કેટલું પરિભ્રમણની ચર્ચા આવે, દ્રવ્ય ક્ષેત્ર કાળ બહુ ભાવ, કેટલા પરિવર્તન કર્યા એને, કેટલા પરાવર્તન કરી લીધા, છતાંય જીવ તત્વને કઈ આંચ નથી આવી. જ્યારે તમે એના ઉપર દ્રષ્ટિ કરો તો એ દર્શન દેવા તૈયાર છે. એ દર્શન દઈ રહ્યો છે, આ લેવા જાતો નથી. આ અને ખરેખર તો લઈ રહ્યો છે, પણ સ્વીકાર કરતો નથી. જ્ઞાનમાં જાણવામાં આવી રહ્યો છે, પણ વિશ્વાસ નથી આવતો એને. જે દેખાય છે ને એનો વિશ્વાસ આવે છે. આ બરાબર છે, આ બરાબર છે, આ બરાબર છે, આ બરાબર છે. પણ આ પુરુષ દેખાડે છે જે વસ્તુ, ગુરુદેવ દેખાડે છે કે તારી વસ્તુ અહીંયા જ છે, તું જ છો એ પોતે, એનો વિશ્વાસ નથી આવતો એને. જ્ઞાન પ્રકાશ પ્રગટ છે પ્રત્યેક જીવને. એ પ્રકાશ છે એ કોનો છે? સૂર્યનો પ્રકાશ પ્રગટ છે કે નહીં? પ્રકાશ તો દેખાય છે. તો પ્રકાશમાં તો જ્ઞાયક જ વિદ્યમાન છે, જ્ઞાનમાં તો જ્ઞાયક વિદ્યમાન છે. જો પ્રકાશનો ખ્યાલ તને આવતો હોય તો પ્રકાશક ન દેખાવા છતાં પ્રકાશક છે ખરો, તો જ પ્રકાશ આવે. નહીં તો પ્રકાશ પ્રજ્વલિત થઈ ન શકે. સૂર્યનું કિરણ ફૂટે અને એ કિરણથી પ્રકાશમાં બધું પ્રજ્વલિત થઈ જાય. 216માં કળશમાં આવે ને કે ચાંદની પૃથ્વીને ઉજ્જવળ કરે છે, પ્રકાશ પૃથ્વીને ઉજ્જવળ કરે છે. તો એ જ્યાં પ્રકાશનો અંદર સૂર્યનો ઉદય થયો, ત્યાં પ્રકાશનું કિરણ જ્યાં જમીન ઉપર પડવા માંડ્યું, ત્યાં તો એને ખબર પડી કે હા, પ્રકાશ તો છે, આ જમીન દેખાય છે. અરે જમીન નથી દેખાતી, તને સૂર્યનો પ્રકાશ દેખાય છે. પ્રકાશ નહોતો ત્યારે જમીન એ નહોતી દેખાતી. પ્રકાશ દેખાય તો જ જમીનનું અસ્તિત્વ ખબર પડે. એટલે મૂળ અસ્તિત્વ તો પ્રકાશનું છે, મૂળ અસ્તિત્વ જ્ઞાનનું છે. જ્ઞાન ન દેખાય ત્યાં સુધી ચહેરો નથી દેખાતો અરીસામાં. અરીસા સામે ઉભો રહીએ તો પેલા શું દેખાય છે? તો કે મારું મોઢું દેખાય છે. તો મોઢું દેખાય છે કે અરીસો? તો કે ના, અત્યારે તો મને મોઢું દેખાય છે. તો કે પણ મોઢું અરીસા વગર દેખાય જ નહીં, તો અરીસો જ જણાય છે, બીજું કાંઈ જણાતું નથી જીવને જ્ઞાન ને જ્ઞાયક સિવાય. એને વિશ્વાસ નથી આવતો, એની માન્યતામાં ફરક નથી પડતો. એની શ્રદ્ધા છે ને અંદરથી ઉદ્ભવિત નથી થતી કે આવું જ છે સ્વરૂપે. એવી આ પૂર્વ ગાથા છે જેમાં જ્ઞાન શ્રદ્ધા અને આચરણથી બધી ચર્ચા છે. પણ મુખ્યપણે
ज्ञान छे ई स्वभावनो अंश छे, अने ई स्वभावनो अंशमां हंसी विद्यमान छे, एवो हंसी ते हूं छू, एवुं स्वरूप जेने ख्यालमां आवे एने श्रद्धा ने आचरण तो सहज थई जाय छे। एवी आ 17-18 गाथानी अपूर्व महिमावंत गाथा छे, एमां ध्रुवनुं स्वरूप समजी अने सर्वभव्य जीवो मोक्ष मार्गमां प्रयाण करे एवी मंगल भावना।